આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિતવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. શ્રી ભગવાન ઉવાચ સુદુર્દશમિદં રૂપમ દ્રષ્ટવાનસि યન્મમ દેવા અપ્યસ્ય રૂપસ્ય નિત્યમ દર્શનકાંક્ષિણઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. નાહં વૈદેર્ન તપસા ન દાનેન ચેચ્ચયા શક્ય એવં વિદો દ્રષ્ટુમ દ્રષ્ટવાનસી મામ યથા. તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યયનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. ભક્ત્યા ત્વન્યનયા શક્ય અહમેવં વિદોર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. મત્કર્મ કૃણ્યત પરમો મદભક્ત સંગવર્જિતઃ નિર્વેદ સર્વભૂતેષુ યસ્સ મામેતિ પાંડવ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે વિશ્વરૂપ દર્શન યોગો નામ એકાદશોऽધ્યાયઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદની જય. સર્વને જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દીપ્તિ માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ માતાજી. ખૂબ સરસ શ્લોકનું ઉચ્ચારણ, ખૂબ સરસ શ્લોકનું પઠન માતાજી. હરે કૃષ્ણ. મીનાબેન રાવલ, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. ખૂબ સુંદર તમે અનુવાદનું પઠન કર્યું, અને આજે પહેલી વાર તમે ભગવાનની સેવામાં અનુવાદ વાંચ્યો, ઘણી બધી બેચ પછી. ખૂબ સરસ. હરી બોલ. હરે કૃષ્ણ. ભરતભાઈ પંડ્યા, હરે કૃષ્ણ. પ્રભુજી, છેલ્લા શ્લોકનું અનુવાદ ન બોલવા પડ્યું. હરે કૃષ્ણ. બોલી જાઓ. ચલો બોલી જાઓ છેલ્લા શ્લોક. હરે કૃષ્ણ. કારણ કે પેલા માતા દીપ્તિ માતાજી પૂરું કરી દીધું ને. કઈ વાંધો નહીં, ઇટ્સ ઓકે. હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણા બધા અલ્પા માતાજી, હરે કૃષ્ણ. બેલા માતાજી, ઘણા બધા જોઈન થઈ ગયા છે, અને ઓલરેડી આજે 8 વાગી ગયા છે. એટલે તમારા બધાનો આભાર છે જે બધા શ્લોક પઠનમાં હાજર રહ્યા હતા. તમને બધાને હૃદયથી આભાર છે, અને તમારું બધાનું સ્વાગત છે. આજે 11મા દિવસે પણ તમે બધા હાજર છો, એ કોઈ સામાન્ય વાત નથી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. ભાવના માતાજી, તમને બધાને હું હૃદયપૂર્વક આવકારું છું. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાન પાસે આપણે કૃપાની યાચના કરીએ. આપણે કાલે જોયું હતું. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ, તમારો વોઇસ ક્લિયર છે ને પ્રભુ? હરે કૃષ્ણ. હા પ્રભુજી. ઓકે. તો ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાન પાસે આપણે કૃપાની યાચના કરીએ. આપણે કાલે પણ જોયું, ભગવાન એમ કે છે કે ભાઈ હું અનુકંપા
કૃપા કરું છું મારા ભક્તો ઉપર. પછી દદામી બુદ્ધિ યોગમ, ભગવાન કે છે હું એને બુદ્ધિ યોગ આપું છું. આપણે 4 જે ચતુશ્લોકી ગીતામાં જોયું, ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, વારંવાર વાંચવો. તો આપણે આજે અને રોજની જેમ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, કૃપાની યાચના કરીએ, અને ભગવાનના મહાન ભક્તો અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી અને બધા જ ભક્તો કે જે આ ભગવાનનો દિવ્ય જ્ઞાન યજ્ઞ અને ભગવાનનું આ જે દિવ્ય જ્ઞાન છે એ ફેલાવવા માટે જે કઈ મહેનત કરી રહ્યા છે, બધા ભક્તોને આપણે વંદન કરીએ અને મંગળાચરણ થી આપણે શરૂઆત કરીએ. આજના સુંદર મજાનું ચેપ્ટર છે. હરે કૃષ્ણ એવરીવન, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. કે હરે કૃષ્ણ. સ્લાઇડ વિઝિબલ છે ને પ્રભુ? હરે કૃષ્ણ. હા, વિઝિબલ છે પ્રભુજી. ઓકે. અર્જુનજીને નમસ્કાર કરીએ, કૃષ્ણજીને વંદન કરીએ, શિલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીએ કે એમને જેવી કૃષ્ણ ભક્તિ મળી એવી કૃષ્ણ ભક્તિ આપણને અપાવે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન, વેલકમ બધાનું. એક વખત હરે કૃષ્ણ બોલી જાજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે હું બધાનું હરે કૃષ્ણ નામ જોગ અભિવાદન કરતો નથી કારણ કે આપણે ઓલરેડી 8 ઉપર થઈ ગયું છે. આજના શ્લોકો બહુ ઇમ્પોર્ટન્ટ એટલા માટે 8 વાગી ગયા છે. આપણે શરૂઆત જ કરી દઈએ. ઓકે, તો હરે કૃષ્ણ. મ્યુટ રાખજો. હરે કૃષ્ણ માતાજી, વેલકમ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. બધાનો ખૂબ ખૂબ આભાર, તમે બધાએ જોઈન કર્યું. તો વિશ્વરૂપ દર્શન ચેપ્ટર આવવાનું કારણ શું? અત્યારે ગઈકાલે આપણે ભગવાનનો જે વિભૂતિ યોગ જોયો, ભગવાને કીધું કે ભાઈ હું આની અંદર મારી આ શક્તિ છે, રુદ્રોમાં હું શંકર છું, પહાડોમાં હું હિમાલય છું, બરાબર, ઉચ્ચ શ્રવા ઘોડામાં ઉચ્ચ શ્રવા છું, ગાયમાં હું સુરભી છું, ઘણું બધું કીધું. ઇટ્સ ઓકે. હવે ભગવાન કે હું તને થોડોક પ્રેક્ટિકલ પણ બતાવું. એકચ્યુઅલી અર્જુનજી છે રિક્વેસ્ટ કરે છે આપણા માટે કે ભગવાન હું યોગ્ય હોય તો હું જોવા માંગુ છું. તો આ પૂર્વ બંધારણ સાથે આ ચેપ્ટરની શરૂઆત થાય છે. આ જે ફોટો આપણે જોયો, આ ઘટનાની આપણે ચર્ચા કરેલી હતી. મને કોણ કહેશે? હેન્ડ રેસ કરજો. કોઈક નવા ભક્તો મને કયો. ચલો, જૂના ભક્તોને ખ્યાલ જ હોવાનો, બધાને ખ્યાલ હોવાનો, કારણ કે બહુ ઈઝી છે. યસ. ઓકે, નવું નામ મને. ઓકે, યાત્રીજી છે, જયેન્દ્રજી, દીપકજી, ઓકે, ઉપેનજી, ક્ષમાજી, યશોદા, કૃષ્ણ. ઓકે, ઘણા બધા એડ્રેસ છે, મતલબ બધાને ખબર છે. હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુ. રવિરાજ પ્રભુ. ઓકે, વેલકમ રવિરાજજી.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમને બધાને દંડવત પ્રણામ છે. રવિરાજજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા અને ગુરુનાથ પ્રભુ મેક કો-હોસ્ટ. ઓકે, ઘણા બધા એન્ડ્રેસ છે. ચલો આશીષજી બોલો. ચલો. બ્રહ્માંડ દર્શન પ્રભુજી. બ્રહ્માંડ દર્શન. ઓકે, વેરી ગુડ, ખૂબ સરસ. લલિત કુમાર વેદ પ્રભુ બોલો. બ્રહ્માંડ દર્શનમાં કઈ એડ કરવા માંગો છો કે બધું બરાબર છે? ભગવાને માટી ખાધી હોય છે અને માતાજી એનું મોં ખોલાવે છે ત્યારે એને બ્રહ્માંડ દર્શન થાય છે અને એ ભગવાન બતાડવા માંગે છે, ઓલા માયામાં રાખ્યા હોય છે માતાજીને. બરાબર. કઈ માયા હોય છે? અરે બે માયામાંથી. હા, બોલો બોલો બોલો, હવે યાદ રહેવું જોઈએ. યોગ માયા. યોગ માયા. હરી બોલ, ખૂબ સરસ. અરે હું બોલું. ઓકે, હું બોલું. કોણ બોલે છે? કોણ બોલે છે? હા, કોણ બોલે છે? હા, બોલો માતાજી, એક શબ્દમાં બોલો. બોલો બોલો. આ ભગવાનનું વિરાટ દર્શન થાય છે જ્યારે ભગવાન રમતા હોય ને તો માતા જશોદાને દર્શન કરાવવા એ માટી ખાય છે. બધા બાળકો રમે છે તો માતાજી આ યશોદા માતા આવે છે તે માટી ખાધી તો પેલા મોઢું નતો ખોલતો અને જયારે એનું મોઢું ખોલે છે ને ત્યારે સાક્ષાત એને સૂક્ષ્મ દર્શન રીતે બ્રહ્માંડ રૂપે એને દર્શન થાય છે. હાચા એને માતાજી જશોદાને ખબર પડી જાય છે કે ત્રિભુવનના નાથ છે એમ, એવી રીતના. બરાબર છે, ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. થેન્ક યુ. એકચ્યુઅલી વિરાટ રૂપ નથી, બ્રહ્માંડ દર્શન છે. બસ આટલું કરેક્શન કરવાનું છે, બાકી એકદમ પરફેક્ટ છે માતાજી. ખૂબ સરસ, થેન્ક યુ. શરૂઆત કરીએ. આપણે આગળ જોયું હતું બરાબર કે સમગ્ર જગત છે એ માયામાં છે. તો એવી રીતના ભગવાન જયારે એ લીલા કરવા આવે તો ભગવાન એના ભક્તોને યોગ માયામાં નાખે. આપણે બધા મહામાયામાં હોય છે. 3 ગુણો, સત્વ, રજ અને તમ. આપણે 14મા ચેપ્ટરમાં થોડુંક વધારે ડિટેલમાં આપણે સમજીશું. અને બ્રહ્માંડ દર્શન આપણે જોયું હમણાં. એ ભગવાન જયારે એમ કે છે કે ભાઈ આખું જગત છે એ મારામાં છે અને હું તેનામાં નથી, એ કન્સેપ્ટ સાથે આપણે જોયો હતો બરાબર. તો અર્જુનજી બોલે છે, મદ અનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મ સંજ્ઞિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુનજી કે છે કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. ક્લિયરલી હવે અર્જુનજીનો તો મોહ દૂર થઈ ગયો છે, તો વિરાટ સ્વરૂપ શું કામ બતાવવું પડશે ભગવાનને? બરાબર. એના હમણાં હું તમને પૂછું છું, થોડુંક તમે વિચારી જુઓ, થોડોક સમય આપું છું બરાબર, કે ભગવાનને વિરાટ સ્વરૂપ શું કામ બરાબર બતાવવું પડે. થોડી વાર પછી આ પ્રશ્ન લઉં છું, ત્યાં સુધી તમે વિચારી રાખો અને એડ્રેસ કરી રાખો. તો અહીંયા મદ અનુગ્રહાય એડ્રેસ કરી રાખજો. મદ અનુગ્રહાય કઈ વાંધો નહીં બરાબર. મદ અનુગ્રહાય એટલે કે ભાઈ અર્જુનજી છે એ કબૂલ કરે છે, ક્લિયર કટ, કે ભાઈ મારો મોહ દૂર થઈ ગયો છે ભગવાન. બરાબર છે. હવે તો અનુગ્રહ, આપણને ભગવાનના ભક્તો અને ભગવાન પ્રત્યે ખૂબ જ અનુગ્રહ હોવો જોઈએ, જેમ અર્જુનજીને અનુગ્રહ છે બરાબર. કારણ કે આ બહુ જરૂરી છે, આભાર પ્રગટ કરવો. આપણે આભાર પ્રગટ કરીએ એ ખૂબ જરૂરી છે, કારણ કે આભાર પ્રગટ કરીએ તો ભગવાનની કૃપા છે એ આપણા ઉપર ધીમે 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 વધતી જાય બરાબર. અને ભૌતિક જગતની અંદર પણ તમે જોયું હશે, આપણે કોઈકનો આભાર પ્રગટ કરીએ તો સંબંધ છે એ સુધરે બરાબર, અને જીવવાનું ખૂબ આપણને આનંદ આવે બરાબર. બાળક હોય બરાબર, એને આપણા બાળકના પપ્પા છે એ કેટલા સક્ષમ છે એનો એ આભાર પ્રગટ કરે તો પપ્પાને કેટલી ખુશી થાય. સેમ વે અહીંયા એ મદ અનુગ્રહાય કે ભાઈ મારો મોહ દૂર થઈ ગયો, આભાર પ્રગટ કરે છે બરાબર. કે શરૂઆત આભારથી કરે છે અર્જુનજી. આ ચેપ્ટરમાં આપણે શીખવાનું એ જ છે કે આટલું મોટું વિરાટ સ્વરૂપ બતાવે, શરૂઆત છે આભારથી કરે છે. અને આભારથી ભૌતિક જગતની અંદર કોઈ પણ સંબંધ છે એ લાંબુ ચાલે. અને આભારથી આપણે શું આપીએ છીએ સામેવાળાને? આભારથી આપણે એમને કોમ્પ્લિમેન્ટ આપીએ છીએ કે સામેવાળાને ખબર પડે કે હું જે કરું છું બરાબર એનું આને કદર છે, મારી એને વેલ્યુ છે બરાબર. એટલા માટે આભાર પ્રગટ કરવો એ બહુ જરૂરી છે. એક નાની એવી સ્ટોરી જેવું છે કે ભગવાન ધામની અંદર 2
પ્રકારના બોક્સ હોય છે, લેટર બોક્સ. એકની અંદર એવી ચિઠ્ઠીઓ આવે કે ભાઈ ભગવાન મારે આ જોઈ છે, મારે તે જોઈ છે, મારે પૈસા જોઈ છે, મારે સંપત્તિ જોઈ છે, કે મારે સ્ત્રી જોઈ છે, વોટ એવર, બરાબર, બધી કામનાઓ. અને બીજું એક બોક્સ છે એ આભાર બોક્સ નું છે, એ બધું થયા પછી જે ભક્તો મોકલાવે કે ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર. તો મોસ્ટલી આભાર બોક્સ હોય છે ને એ ખાલી હોય છે, અને ઓલામાં ઢગલા બંધ હોય છે. સેમ વે આપણે બધા મંદિરે જઈએ તો શું કરીએ છીએ અત્યાર સુધી, જ્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને નહોતું, તો આપણે બધા મંદિરે જઈએ. મોસ્ટલી આપણે મંદિરે જઈએ તો આપણી કઈક મનોકામના હોય, કાં ખાલી આપણે ફરવા ગયા હોય મોસ્ટલી. આમાં થોડાક કેવા અપવાદ હોઈ શકે કે જઈ શકે, ભગવાનને પ્રેમ કરતા હોય, સ્પેશિયલી મળવા જાય તો બહુ ઓછા હોય, બરાબર. આપણે ક્યારેય ભગવાનને જઈને આભાર વ્યક્ત નથી કરતા કે હું ભગવાન સ્પેશિયલી આવ્યો છું અને મારી લાઈફ ખૂબ સરસ ચાલે છે તમારી કૃપાથી, મારે કઈ જરૂર નથી, તમે મને ખૂબ આપો છો, તમે મને ખૂબ સાચવો છો. આવો આપણે આભાર પ્રગટ કરતા નથી, આપણે કરવો જોઈએ, બરાબર. તો હંમેશા સૂતી વખતે આભાર માનવો જોઈએ કે ભાઈ આજનો દિવસ ભગવાન ખૂબ સારો રહ્યો. ઘણી વખત ઘણી મુશ્કેલીઓ આવે તો આની પહેલા મેં કીધું હતું કે એવું સમજવું કે ભાઈ 100નો ઘા, આપણે તલવારનો ઘા છે એ 100 થી ટળી ગયો, સુડીનો ઘા 100 થી ટળી ગયો, એવું કહેવાય ને. તો ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનવો કે ભાઈ ભગવાન મારા કર્મો તો એટલા ખરાબ છે કે મારી સાથે ખૂબ ખરાબ થવાનું હતું, પણ તમારી કૃપા છે મારી સાથે, એટલે મને બહુ વાંધો નથી આવતો. જમતી વખતે ભગવાનનો આભાર માનવો જોઈએ. ઘણા બધા માણસોને 2 ટાઈમનું જમવાનું નથી મળતું, તમને ખબર છે ને, 2 ટાઈમનું જમવાનું પૂરતું મળે નહીં, એવા ઘણા બધા છે. તો આપણને જમતી વખતે પણ ભગવાનનો આભાર પ્રગટ કરવો પડે. એક બીજી નાની એવી ઘટના છે કે એક ભક્ત છે ભગવાન આગળ જાય છે કે ભગવાન હું તમારી આટલી ભક્તિ કરું છું, હું તમને આટલો પ્રેમ કરું છું, પણ છતાં મારા મુશ્કેલીના સમયે તમે મારો સાથ છોડી દીધો. ભગવાન કે એવું ક્યારે થયું, કે આવો કે હું તમને બતાવું, કે હું જયારે મુશ્કેલીમાં હતો ત્યારે તમે મને છોડી દીધો. એટલે એ ભગવાનને લઈને જાય છે અને પગલા બતાવે છે કે જો ભગવાન કે શરૂઆતમાં એ કે જો કે આપણા બેયના પગલા છે, બરાબર, તમારા પગલા છે, બાજુમાં મારા પગલા છે, બરાબર, પણ એ કે આગળ જતા જતા એ કે જો હવે એક જ પગલા થઈ જાય છે. જોયું નહીં કે તમે છોડી દીધો ને મારો સાથ. ભગવાન કે એ જે એક પગલા તને દેખાય છે ને ભાઈ, ઈ જે પગલા છે મારા છે. મેં તો તને ઉપાડી લીધો હતો. તું વિચાર કર કે હું તારી સાથે હતો તો આ જે મુશ્કેલી હતી એમાંથી તું આટલો કહેવાય કે નીકળી ગયો શાંતિથી. તું વિચાર કર કે હું નો હોત તો શું થાય. એટલે ભગવાન ઉપર આપણે વિશ્વાસ રાખવો જોઈએ. 9.23 LIC શ્લોક ભગવાન, બરાબર, અનન્યાસ ચિંતયંતોમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે ને, બિલકુલ ચિંતા નહીં કરો ભાઈ, તમારી જે જરૂરિયાત છે એ હું પૂર્ણ કરીશ અને તમારી પાસે જે છે એનું હું રક્ષણ કરીશ. તો ભગવાન ઉપર આપણને ટ્રસ્ટ હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ, બરાબર. હવે આગળ શું કે છે, હવે અર્જુનજી કે છે, હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. એક જાતની સ્તુતિ જેવું કરે છે અર્જુન, અને આગળ પણ સુંદર મજાની સ્તુતિ કરે છે, બરાબર. આપણે જોયું તો કુંતી માતાજીની સ્તુતિ શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 8મો અધ્યાયમાં છે. નમો પંકજના ભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમો પંકજ આંગ્રયે. સુંદર મજાની સ્તુતિ કરે. એવી સ્તુતિ ભીષ્મદેવની સ્તુતિ છે. આ બધી સ્તુતિઓ વાંચવા જેવી, બરાબર. તો અહીંયા ભગવાન છે એ અર્જુનજીની બીજી ક્વોલિટી આપણને કહે છે. શું કહે છે આગળ જોઈએ. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણે આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપના વિશ્વરૂપ દર્શનનો અધિકારી લાગતો હોઉં, હું તમને યોગ્ય લાગતો હોઉં, તો ભગવાન મારા ઉપર કૃપા કરો અને મને આપના એ વિશ્વરૂપના દર્શન કરાવો. તો જોયું ને તમે કે ભાઈ અર્જુનજી માંગે છે ભગવાન પાસે, પણ શું કે છે કે ભગવાન તમને યોગ્ય લાગતું હોય તો. આમ તો મારા કર્મો તો એટલા બધા ખરાબ છે કે ભાઈ હું એને યોગ્ય માનતો નથી, પણ ભગવાન તમને એવું લાગે કે ભાઈ દર્શન કરવા જેવું છે તો બરાબર છે. આપણે પણ ભગવાનના દર્શન કરવા છે, પણ આપણે આ જ રીતના ભગવાનને રિક્વેસ્ટ કરવી જોઈએ કે ભગવાન કર્મોના કારણે હું બહુ ફસાયેલો છું, બરાબર, પણ તમને એવું લાગે કે હું યોગ્ય છું તો ભગવાન મને દર્શન કરો. ભગવાનની કૃપા થશે, એક દિવસ આપણને ભગવાનનો સાક્ષાત્કાર જરૂરથી થશે. ભક્તિમય સેવામાં આપણે આગળ વધીશું
તો જરૂરથી આપણે વધશે. જનરલી નહીતર આપણે માગીએ તો કેવું આપણું જાણે અધિકાર હોય એમ આપણે માંગતા, આપણી સાથે કંઈક ખોટું થઈ જાય તો આપણે તરત દોષનો ટોપલો ક્યાં ઢોળી દઈએ. મારી સાથે જ ભગવાન કેમ આવું કરે છે ભાઈ, મારી અરે ભગવાન નથી કરતા, એ તારા કર્મોનું ફળ છે ભલા માણસ. ભગવાનની તું ભક્તિ કર, એ કર્મોના ફળમાં ભગવાન ડિસ્કાઉન્ટ આપે છે. ભગવાન છે એમાં સાથ આપે. ઇટ્સ ઓકે, ભૂલ થઈ ગઈ મારા દીકરા કીધે, ડિસ્કાઉન્ટ આપે. આપણે ઘટના જોઈ હતી ને, એક જનરલી એક પિતાજી હોય બરાબર, 5 બાળકો હોય, કઈક મુશ્કેલીમાં આવે તો પિતાના શરણે જાય તો એને ડાયરેક્ટ કહેવાય પિતાજી તરત હેલ્પ કરે ને, સેમ વે શરણે જવું પડે, ભગવાનની ભક્તિ કરવી પડે. બરાબર. તો આપણે જનરલી કોઈ પાસે માગી રહ્યા હોય તો એને મોકળાશ આપવી જોઈએ. અહીંયા અર્જુનજી છે એને મોકળાશ આપે છે ભગવાને, કોઈ તમને યોગ્ય લાગે તો મને આપી શકો છો, ફોર્સ નથી, મોકળાશ હોવી જોઈએ. સંબંધની અંદર ઇન્ડિપેન્ડન્સ હોવી જોઈએ, આને ઇન્ડિપેન્ડન્સ, સ્વતંત્રતા હોવી જોઈએ. અત્યારે ભૌતિક જગતના સંબંધો જોવો, હમણાંના જે કઈ સંબંધો હોય એમાં કેવો સ્વતંત્રતા નથી. શરૂઆતમાં બહુ સારું લાગે ને પછી કહેવાય કે ટૂંક સમયમાં મેરેજ થાય ને પછી એવું લાગે કે આમ ઘૂંટણ થવા માંડે. શું કામ? સંબંધમાં સ્વતંત્રતા નથી. હું કહું એમ જ થવું જોઈએ ભાઈ. ઘરમાં આ જે વસ્તુ થાય એટલે સ્વતંત્રતા છે એ બીજા તમારી સાથે જોડાયેલા છે એની છીનવાય છે, એવું ના થવું જોઈએ. એટલે અહીંયા અર્જુનજી ઇનડાયરેક્ટલી એ પણ કહે છે કે જીવનમાં સ્વતંત્રતા, જેની પાસેથી લેવું છે, જેની સાથે રહેવું છે, એને સ્વતંત્રતા આપવી જોઈએ. નમ્રતા છે એ આપણી હોવી જોઈએ, એ ખૂબ જરૂરી છે. બરાબર. તો વિશ્વરૂપ દર્શનના કારણો હમણાં મેં તમને કીધું કે હું પૂછીશ, બોલો હવે એડ્રેસ કરો કે ભાઈ વિશ્વરૂપ દર્શન શું કામ કરાયું? અર્જુનજી તો ભગવાનના મહાન ભક્ત છે, ભગવાનના શાશ્વત ભક્ત છે, નર નારાયણ તરીકે ભગવાન સાથે એક વખત કહેવાય એમનો અવતાર થયેલો છે. તો ભાઈ એને વિશ્વરૂપ દર્શનની જરૂર નથી. બીજું કે અર્જુનજી પેલા શ્લોકમાં એમ કહી દે છે કે ભગવાન મારો મોહ તો દૂર થઈ ગયો છે ભાઈ, હવે મને કોઈ પ્રોબ્લેમ નથી. તો હવે વિશ્વરૂપ દર્શનનું કારણ શું છે? બરાબર, વાય. તો પેલા બોલશે પૂનમજી, બોલો ચલો. વિશ્વરૂપ દર્શન ભગવાનને શું કામ અર્જુનજી રિક્વેસ્ટ કરે છે બતાવવા માટે? હરે કૃષ્ણ. પહેલું તો અર્જુનની ઈચ્છા પૂર્ણ કરવા માટે. બરાબર છે. આપણે લોકો છે જે ભવિષ્યમાં ભગવાન છે એની સાબિતી માટે, અને થર્ડ ઇઝ દેવી દેવતાઓને પ્રૂફ કરવા માટે. રી બોલ, ખૂબ સરસ. ઓકે, દીપાલી માતાજી તમે હેન્ડ રેઝ કરજો. દીપાલી માતાજી બોલજો. હરે કૃષ્ણ. દીપાલી માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે મ્યુટ છો આઈ થિંક દીપાલીજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, બોલો શું કારણ છે? એની અંદર પહેલું કારણ એ છે કે અર્જુન જે છે એ કૃષ્ણની શરણે ગયા છે અને એમની ઈચ્છા છે કે એ એમનું રૂપ એમણે આમ તો જોઈ જ લીધું છે કૃષ્ણજીની વાતો પરથી, ભગવાનની વાતો પરથી, પણ એમની ઈચ્છા છે કે પોતાની જે જોયેલું છે એને એકવાર પોતાની આંખોથી જો એ યોગ્ય હોય તો દર્શન કરે. એટલે એની ઈચ્છા માટે ભગવાન પહેલું રૂપ એ સ્વરૂપે કરે છે. બીજી વસ્તુ કે એક લોકોને ભગવાનમાં શ્રદ્ધા બેસે કે ભાઈ આ વસ્તુ છે એટલે આપણને એક દર્શાવવા માટે ભગવાન નું રૂપ એ કરે છે. અને બીજું માટે કે જે કૃષ્ણ ભગવાન અત્યાર સુધી કહે છે કે પવન છે, અગ્નિ છે, બધામાં હું છું, કણ કણમાં છું, તો એમનું રૂપ બતાવે છે કે આ દરેક વસ્તુમાં હું છું, આટલા રૂપો છે. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ, થેન્ક યુ. બધાનું આજ કહેવાનું થાય છે ને કે કંઈ એડ કરવું છે તો જાતે તમે અનમ્યુટ કરીને બોલી શકો. બાકીના હેન્ડ રેઝ છે એમાંથી લલિત કુમાર વેદ પ્રભુ, સોહિની માતાજી, ડોક્ટર દીપ્તિ, સતીશજી, મહેશજી, બરાબર છે કે કંઈ એડ કરવું છે? હા, મારે એડ કરવું છે. હા મહેશજી બોલો, શું છે બોલો. મારે એ એડ કરવું હતું પ્રભુજી કે આ બધું તો છે જ, પણ એવું પણ ભગવાન અર્જુનજીને બતાવવા માંગે છે કે તું તો નિમિત્ત માત્ર છો એમ. બાકી આ બધા તો છે જ મારામાં, આ બધી આત્મા એવું છે એ તો મૃત્યુ પામેલી જ છે, તું તો નિમિત્ત માત્ર છો. બરાબર, એટલે યુદ્ધ કર. ઓકે ઓકે, ખૂબ સરસ. હા લલિતજી, લલિત કુમાર વેદ પ્રભુ. બરાબર છે સર, એ જ વાત. બરાબર ને? ઓકે ઓકે, તો કન્ટિન્યુ કરીએ આપણે આગળ. હા ડોક્ટર દીપ્તિ, કંઈક તમે બોલતા હતા. હા, હવે એમાં મારે એડ કરવાનું હતું કે છે ને ભગવાને અર્જુનને બિલકુલ શંકા નથી, ભગવાનનું જે છે એને ખબર જ હતી કે આજ ભગવાન છે, બધું એને
પણ એને અર્જુને હાથે કરીને એટલા માટે પ્રશ્ન પૂછ્યો હતો કે ફ્યુચરમાં કોઈ આવી અને એમ કે હું તો છું ભગવાન, એમ કે આમાં હું આ છું ને આમાં હું આ છું, પણ આપણને કેમ ખબર પડે કે એમાં ઈ છે? એટલે આપણે એને પૂછી શકીએ ચલો તમે ભગવાન છો તો વિરાટ રૂપ બતાવો, અને જે એનો સંશય હોય આપણો અને જે ખોટું કેતા હોય એ બધું દૂર થઈ જાય, ઈ એક કારણ છે. એક્ઝેક્ટલી, ખૂબ સરસ, થેન્ક યુ, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સતીશજી, બોલો બોલો, હવે લાસ્ટ બોલો બોલો. ભવિષ્યના જે દેવતા હોય ને એમના માટે માપદંડની સ્થાપના કરવી. બરાબર છે, એક્ઝેક્ટલી પ્રભુ, એક્ઝેક્ટલી, ખૂબ ખૂબ સરસ. પછી અલ્પામત. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે આપણે આગળ વધારીએ. હરે કૃષ્ણ. યસ અલ્પાજી, બોલો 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 બોલો, જલ્દી બોલો, ચલો ચલો. પેલા શ્લોકમાં એમ આવે છે, હે માનવ તું વિશ્વાસ કરી લે, અવતાર ધારણ કરીને આવશું. ને એ પ્રભુ અવતાર ધારણ કરીને ત્યારે આવે ત્યારે જેની ભક્તિ હાથી હોય, જેને ભગવાન પ્રત્યે લગાવ હોય, લાગણી હોય, શ્લોક આવડતા હોય, એને બહુ જે મીરા જેવી લાગણી હતી. અર્જુન તો કૃષ્ણનો ભક્ત હતો, એને ખબર જ હતી આ ભગવાન છે, પણ તો છતાં એની સેવા સાચી હતી. એને બધાનું સારું જ કરવું હતું. 5 પાંડવ, દુર્યોધન, કુંતીનું બધું સારું જ કરવું હતું. એને ભગવાન ઉપર બહુ લાગણી. પર્ટિક્યુલર વિશ્વરૂપના 3 કારણો છે, બરાબર? એક જ શબ્દમાં વિશ્વરૂપના 3 કારણો છે, બહુ શોર્ટ એન્ડ સ્વીટ છે, એટલા માટે. ઓકે માતાજી, બોલો આગળ બોલો. 3 જ છે. સિમ્પલ છે. ઓકે, થેન્ક યુ બધાનો, ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ સો મચ. એવું છે, આગળ વધીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુ. હા બોલો બોલો. હરે પછી હા બોલો બોલો. કે એકચ્યુઅલી મેઇન એ છે કે ભગવાને એમના ભક્તને સંતુષ્ટ કર્યા, અને જો ભક્ત સંતુષ્ટ થાય તો એના અર્જુનને સંતુષ્ટ કરે છે કે જેથી કરીને એનું આગળનું જે ક્રિયા છે યુદ્ધ કરવાની એ શાંતિપૂર્વક કરી શકે. પણ અર્જુનજીનો તો મોહ દૂર થઈ ગયો છે, પેલા શ્લોકમાં કહી દીધું એમ. મોહ દૂર થઈ ગયો છે, પણ એમને જે ઈચ્છા બતાવી ને ઈચ્છાને સંતુષ્ટ ઈચ્છા એ બરાબર છે. એક્ઝેક્ટલી માતાજી, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી. થેન્ક યુ સો મચ. આગળ વધીશું આપણે હવે. તો વિશ્વરૂપના 3 કારણો તમારી સામે છે. પેલું, અર્જુનજીનો વિશ્વાસ વધારવા માટે, એટલે કે એની ઈચ્છા પૂર્ણ કરવા માટે. બીજું, જે લોકો ત્યાં હાજર નતા, બરાબર, એમના માટે એક માપદંડ. એ લોકો કોણ? તો કે આપણે બધા, અને ભવિષ્યના દેવતાઓ માટે માપદંડ. અત્યારે આપણે બધા ઘણાને હજી વિશ્વાસ નથી. આખી ભગવદ્ ગીતા વાંચી લે તો ઘણા એમ કે નહીં, કૃષ્ણ એક ભગવાન નથી, ઘણા બધા ભગવાન છે, બરાબર. અને એવું કે નહીં, બીજા ભગવાન છે ને બીજા પણ આવું કરી શકે છે, એવું જરૂરી નથી. તો એ આપણને વિશ્વાસ નથી. એટલે અર્જુનજી છે એ ભગવાનને હાઇલાઇટ કરવા માંગે છે કે ભાઈ પ્રિય શિષ્ય હોય તો એના ગુરુજીને હાઇલાઇટ કરવા એને બહુ ગમે ને, બરાબર. એના પપ્પા જનરલી કેવું હોય કે તમારા પપ્પા, મારા પપ્પા પીએમ હોય, પ્રધાનમંત્રી હોય, તો એની શક્તિઓ જોવામાં આપણને કોઈ રસ ના હોય એટલો બધો કે ભાઈ પ્રધાનમંત્રી છે તો હવે તમારી સાથે કહેવાય કે દેશની જે કઈ વ્યવસ્થા પોતે સંભાળે છે એ તમારી સાથે ચર્ચા કરે, તમને બહુ એમાં ઇન્ટરેસ્ટ ના હોય. એટલે ભગવાનના જે મહાન ભક્તો છે એને વિશ્વરૂપ દર્શન કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી હોતો, ભગવાનની શક્તિઓમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી હોતો, ભગવાનનું ઐશ્વર્ય જોવામાં મહાન ભક્તોને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ તો ભગવાનના પ્રેમમાં ખોવા માંગે છે. દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર જે ત્રિભંગ સ્વરૂપ છે ભગવાન, એમાં ખોવાઈ જવા માંગે છે. કોઈ શક્તિની જરૂર નથી મહાન ભક્તોને. એટલે આ બધું આપણા માટે છે ઇનડાયરેક્ટલી. અને બીજું, અત્યારે ઘણા બધા બાબાઓ, કળિયુગમાં તો અત્યારે રોજ એક નવા કહેવાય ભગવાન અહીંયા કહેવાય ઉત્પન્ન થાય કે હું ભગવાન છું. કોઈ ભગવાનને પૂજવાની જરૂર નથી, કોઈ દેવી દેવતાનો ફોટાઓ રાખવાની જરૂર નથી. બસ મારી પૂજા કરો. અને પોતાનો ફોટો રખાવે, પોતે કહેવાય જીવતા હોય તો હાર પહેરાવડાવે, પૂજા અર્ચના કરાવે કે હું ભગવાન છું, કોઈની જરૂર નથી. એટલે ભગવાન અર્જુનજી છે એ ભગવાનને કહે છે કે તમે એક માપદંડ આપો. એટલે કાલ સવારે નહીતર તો કળિયુગમાં આવીને ઘણા બધા કહેશે કે ભાઈ હું પર્વતમાં હિમાલય છું, બરાબર, હું રુદ્રમાં શંકર હું છું. કૃષ્ણજી બોલે છે ભાઈ હું બોલું, બોલવામાં શું વાંધો છે? ભગવાન કે ચલો પ્રેક્ટિકલ આપી દઉં છું. હમણાં દીપ્તિએ કીધું એ રીતના, ડોક્ટર દીપ્તિ એમને ના કીધું તો ભગવાન પ્રેક્ટિકલ આપે તો આપણે કહી શકીએ ઓકે તમે ભગવાન છો, માની લીધું, ચલો પ્રેક્ટિકલ બતાવો.
એટલે એના માટે છે, ભવિષ્યના દેવતાઓ માટેનો એક માપદંડ છે. હવે શું કે છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કે હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણવાળા રૂપોને જો. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં ભગવાન એમાં એનું ભવિષ્ય બતાવી દે છે, જોઈ શકે છે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગેશ્વરને જો. ભગવાન બરાબર એને દિવ્ય દ્રષ્ટિ આપે છે અર્જુનજીને, કારણ કે અર્જુનજી પણ એ જોઈ શકે નહીં એવું વિશ્વરૂપ છે. વિચાર કરો કે ભગવાનના શાશ્વત ભક્ત છે એને જોવા માટે પણ દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે છે. તો અહીંયા ભગવાન કે છે પાર્થ. પાર્થનો પાર્થ શબ્દ આવે તો આપણે શું યાદ આવવું જોઈએ લલિત કુમાર વેદ પ્રભુ? પાર્થ શબ્દ આવે એટલે આપણને શું યાદ આવે? પૃથ્વાના પુત્ર કુંતી માતા ભગવાનના પરમ ભક્ત હતા, અને ભગવાન છે એ વારે વારે ભક્તને યાદ કરે છે. બરાબર છે, એક્ઝેક્ટલી. ભગવાન છે એ યુદ્ધની સ્થિતિમાં પણ કુંતી માતાને વારંવાર યાદ દેવડાવે અને અર્જુનને યાદ દેવડાવે છે. ભગવાન પોતે યાદ કરે છે. શું કામ? ઇનડાયરેક્ટલી આપણને કહે છે કે ભગવાનની કૃપા ભક્તો થ્રુ આવે. બરાબર. તો ભગવાનનું જ્ઞાન સમજવા માટે આપણે શું કામ મંગલાચરણ લઈએ, શું કામ બધા ભક્તોના આશીર્વાદ લઈએ? એનું કારણ આ જ છે ને. નથી કહેતા કે સત્સંગ છે એ આધ્યાત્મિક જીવનનો પાયો છે, સાધુ સંઘ. તો સત્સંગ શું કામ? કારણ કે તો જ આપણને ભગવાનની નજીક જવા માટેનો રસ્તો મળે. આ બહુ જરૂરી છે. બાકી અર્જુનજી ને ગ્લોરીફાય કરવા માટે, બાકી ભગવાન તો ધારે તો એક પળની અંદર આખું યુદ્ધ છે એ પૂર્ણ કરી શકે છે. શું કામ? બરાબર, કારણ કે ભગવાનમાં અસીમ શક્તિઓ છે. કાલે ભગવાન એમ કીધું કે આ બધું તું જોવે છે ને તો મારે એક કહેવાય ને એક અંશ માત્રથી મારે કઈ મહેનત કરવી નથી પડતી. ભગવાને કાલે આપણને કીધું હતું ને. બરાબર છે. આપણે એક નૃગ રાજાની વાર્તા આઈ થિંક જોઈ છે, લગભગ ધર્મેશ પ્રભુએ તમને વાત કરી હશે, કારણ કે એ ચેપ્ટરમાં એ છે. તો નૃગ રાજાને ભગવાનના દર્શન એ ભક્તની કૃપાથી મળે. ભક્ત કમિટમેન્ટ આપે છે કે ભાઈ જનરલ નૃગ રાજા દાન આપે છે રાધા કૃષ્ણના મંદિર બનાવવા માટે. તો જે બ્રાહ્મણ છે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો. તો બ્રાહ્મણ છે એ એમને કહે છે કે ભાઈ એક સમયે ભગવાન સ્વયં તમારો ઉદ્ધાર કરવામાં બરાબર આવશે અને તમને સાક્ષાત દર્શન થશે. તો જયારે જયારે ભક્ત બોલે છે ત્યારે ત્યારે ભગવાનને આવવું પડે છે. બરાબર, એટલે આપણે ભક્તો ની કૃપાની ખૂબ જરૂર પડે. કુંતી માતા, ભીષ્મદેવ, શિલા પ્રભુપાદજી, બરાબર, આની કૃપાની ખૂબ જરૂર પડે. તો વર્તમાન આંખે ભગવાન કે છે જોઈ શકીશ નહીં. તો એના માટે આપણા એ ઉપર જો 3D ચશ્મા, અત્યારે આપણે મૂવી જોવા જઈએ, અમુક મૂવી 3D હોય તો આપણે 3D ચશ્મા પહેરીએ તો આપણે જોઈ શકીએ, બાકી અમુક મૂવી આપણે જોઈ શકતા નથી. પણ ભગવાનનું ઐશ્વર્ય તો કેવું છે, 5D 7D ટ્રિલિયન ડી ઐશ્વર્ય છે, આગળ આવશે. બરાબર, જે આપણે ભૌતિક ઇન્દ્રિયોથી આપણે જોઈ શકતા નથી, કારણ કે આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે આપણી. પછી સંજય ઉવાચ એવ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમેશ્વરમ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવે છે. હવે વિશ્વરૂપનું દર્શન કરાવે પેલા એક તો જો ધૃતરાષ્ટ્રને રાજા કે છે એટલે એને સંતોષ થઈ જાય, પણ પછી ભગવાન એનાથી વધારે મહાયોગેશ્વર કે છે, યોગીઓના યોગી, પરમ યોગી. એટલે ભગવાન યોગીઓનો યોગી એટલે ખાલી યોગી જ નથી કે ખાલી તપ કરે એમ નહીં, એ યોગી નહીં. બરાબર, મહાયોગી. બરાબર. હવે વિશ્વરૂપનું દર્શન થાય, તમે બાજુમાં સુંદર મજાનો ફોટો છે એમાં ધૃતરાષ્ટ્રના તમે ખાલી હાવભાવ જુઓ. બરાબર, ધૃતરાષ્ટ્રને સંજયે કીધું કે હવે વિશ્વરૂપ દર્શન બતાવે. ધૃતરાષ્ટ્ર કે હવે ગયા, હવે મૈરા. બરાબર, અત્યાર સુધી તો એને એવું હતું કે ભાઈ આપણી પાસે તો દ્રોણ છે, બરાબર, આપણી પાસે તો ભીષ્મ છે, ઈચ્છા મૃત્યુનું વરદાન છે, આપણી પાસે તો મહારથી કર્ણ છે, કૃપાચાર્ય છે આપણી પાસે, આપણે કઈ ચિંતાની જરૂર નથી. પણ હવે એના હાજા ગગડી ગયા. ભગવાન ત્યાં વિશ્વરૂપ બતાવવાની વાત કરે છે. બરાબર. બીજું આ શ્લોક ઉપરથી એ પણ ખ્યાલ આવે કે સંજયજી છે એ ભગવાનને એમ કે છે કે યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાન.
એટલે એનો મતલબ એવો થાય કે સંજયજી છે એ પણ ભગવાનના ભક્ત છે. સંજયજી છે એ ભગવાનના ભક્ત છે, એટલે ક્યારેય સંજયજીને નીચા ચિતરવા એ વસ્તુ યોગ્ય નથી, એને એ આપણે એક્સેપ્ટ ના કરીએ, કારણ કે એ ભગવાનના ભક્ત હતા. બરાબર. પછી શું કે છે કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, બરાબર, અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શાસ્ત્રોથી સજ્જ હતું, શસ્ત્રોથી સજ્જ હતું. દેવી માળાઓ વસ્ત્રોથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક હતું. આ બધું ક્યાં બેઠા બેઠા જોતા હતા સંજય? કોણ કહેશે? સંજય છે અને ધૃતરાષ્ટ્ર છે એ આ બધું ક્યાં બેઠા બેઠા જોતા હતા? અને યુદ્ધ તો કુરુક્ષેત્રની ભૂમિ ઉપર ચાલતું હતું. ઓકે પૂનમજી બોલો, ક્યાં હસ્તિનાપુરમાં? હસ્તિનાપુરમાં બેઠા બેઠા સંજયજી કુરુક્ષેત્રનું કહેવાય કે લાઈવ ટેલિકાસ્ટ કઈ રીતના કરી શકે? વાય? વેદ વ્યાસજીએ એમને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, એટલે દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી વેદ વ્યાસ છે. બરાબર છે. હવે અત્યારે આપણે જનરલી લાઈવ જોવું હોય તો ટીવી ની જરૂર પડે. હવે આપણે તો શાસ્ત્રમાં એ સમયે લાઈવ જોતા હતા. આપણા શાસ્ત્રો એ સમયે કોઈ વાંચે અથવા હમણાં ટીવી ની શોધ તો જ હમણાંથી, બહુ જાજા વર્ષો નથી થયા. તો એની પેલા કોઈ જોવે તો એવું માને કે ભાઈ આપણા શાસ્ત્રો મિથ છે, એમ ખોટું છે. હવામાં વાતો છે ભાઈ, ગપગોળા છે. હસ્તિનાપુર થી કુરુક્ષેત્રમાં કઈ રીતના જોઈ શકાય? ખોટી વાતો છે. અને હવે આપને ખબર પડે કે ના, એ બધું ટેકનોલોજી પોસિબલ છે, દિવ્ય દ્રષ્ટિ. અને આ તો એનાથી પણ આગળ છે. આમાં તો હજી એ ટેકનોલોજીની જરૂર પડે ને ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડે. આ તો ભગવાન ડાયરેક્ટ આપે છે શક્તિ. અત્યારે રેડિયોની હમણાં શોધ થઈ પછી આપણે ખબર પડે કે આપણે દૂર દૂર બેઠા બેઠા દૂરનો વોઇસ આપણે સાંભળી શકીએ, આકાશવાણી. એ સમયે આકાશવાણી થતી હતી. આપણા શાસ્ત્રોની અંદર વર્ણન તમે બધા જોવો. એ સમયે આપણા જે પ્રભુ શ્રીરામ છે એ સીતા માતાને લઈને પુષ્પક વિમાનમાં આવે છે. તો એ સમયે વિમાન હતા. પ્રભુપાદજી બહુ ક્લિયરલી કે અત્યારના જે વિમાનો ઉડે ને એ બધા ટીનના ડબ્બા છે, નથિંગ, ખાલી ટીનના ડબ્બા. તમારે ખરેખર વિમાનનું વર્ણન જોવું હોય તો શ્રીમદ ભાગવતમની અંદર કંદર્પ ઋષિ છે, કરદમ ઋષિ, બરાબર, એ એના દેવહૂતિ એમના પત્ની માટે જે વિમાન બનાવે છે અને એનું જે વર્ણન છે તમે વાંચો તો તમને એમ થાય કે આખું નગર હોય છે વિમાનની અંદર. અને અત્યારના વિમાન તો કેવું છે કે ભાઈ એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં જાય. આ વિમાન એવું નહીં, એક ગ્રહમાંથી બીજા ગ્રહમાં જાય ને એક બ્રહ્માંડમાંથી બીજા બ્રહ્માંડમાં જઈ શકે. આટલું કહેવાય. બરાબર. હવે આ બધું જનરલી કેવું હોય કે આધ્યાત્મિક વિકાસ થાય તો આ બધું સમજી શકાય, નહીતર આપણને બધું મિથ લાગે. આપણને તો અત્યારે કેવું છે કે જ્યાં સુધી સાયન્ટિસ્ટો પ્રૂવ ના કરે ત્યાં સુધી મિથ લાગે, પણ અમુક વસ્તુ સાયન્ટિસ્ટ પ્રૂવ ના કરે. આપણે જોયું તો કે આત્મા પ્રૂવ ના કરી શકે. ગમે એટલું મેડિકલ સાયન્સ આગળ વધી ગયું, બરાબર, પણ એને કહેવાય પ્રૂવ થતું નથી. અમુક વસ્તુ નથી જ બનતી તો નથી જ બનતી. બરાબર. તો આ વસ્તુ બહુ જરૂરી છે કે તમે ધીમે ધીમે જ્યારે આધ્યાત્મિક પ્રાપ્તિ કરો, ભગવાનની સેવા કરો, જપ કરો, તો તમને શાસ્ત્રની અંદર વિશ્વાસ આવે. નહીતર શાસ્ત્રમાં વિશ્વાસ આવે નહીં. શાસ્ત્રોમાં ડાઉટ હોય એની ગતિ શું થાય આપણે જોયું. બરાબર. તો ભગવાનનું આ કેવું રૂપ છે, 3D 5D 7D ની ટ્રિલિયન ડી છે. કારણ કે ભગવાનનો જે લેપન કરેલું હતું, વિલેપન, એની સુગંધી દ્રવ્યો વિલેપન વાળું હતું, એ સુગંધ પણ એને આવતી હતી. બરાબર, સુગંધી દ્રવ્યો. પછી આકાશમાં હજારો સૂર્યો એક સમયે એક સાથે ઉદય પામે, એમનો જે પ્રકાશ કદાચ પુરુષોત્તમના, પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. બરાબર, કદાચ. ક્વેશ્ચન માર્ક છે, એકચ્યુઅલી થાય નહીં, પણ એ તો કહેવાય ક્વેશ્ચન માર્ક છે. કદાચ સંજયજી એમ કે છે કે કદાચ એના જેટલો થઈ શકે, ભગવાનનું એટલું તેજ છે. અહીંયા તો આપણે ઉનાળાની બહાર નીકળીએ, બરાબર, ઉનાળાની બપોરે બહાર નીકળીએ તો કહેવાય તડકો હોય તો તરત આપણે કેપ પહેરવી પડે, છત્રી લેવી પડે, અથવા આ કરવું પડે, આ રીતના હાથ રાખીને આપણે એક સૂર્યને સહન ના કરી શકીએ. ભગવાનનું તેજ કેવું છે, હજારો સૂર્ય સમય. બરાબર. અને છતાં એનું મુખ છે કેવું છે, બરાબર, પ્રેમ. એના મુખ ઉપર સતત ભગવાન પ્રેમ વરસાવે છે. એવું નથી કે હજારો સૂર્ય સમાન તેજ છે એટલે બધા બળીને ખાક, અર્જુનજી બળીને ખાક, એવું નહીં. ભગવાન છતાં કે અર્જુનજી ઉપર એકદમ સ્મિત ભર્યા મુખે પ્રેમ વરસાવે છે. પછી તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડોના અનંત આવિર્ભાવોનું દર્શન થાય છે. તમે હમણાં બધા શ્લોક પઠનમાં હાજર હોય તો તમને ખ્યાલ આવે કે સુંદર મજાનું વર્ણન છે. આમાં આપણે બધા શ્લોક કવર ના કરીએ, પણ તમે જરૂરથી બુક વાંચજો અને દરેક શ્લોકનો ભાવાર્થ,
દરેક શ્લોકનો અનુવાદ તમે વાંચો તો તમને ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનની શક્તિનો ખ્યાલ આવશે. કારણ કે હજી આપણે એ કેટેગરીમાં નથી. મેં હમણાં વાત કરી ને કે જે મહાન ભક્તો છે એને ભગવાનની શક્તિ કે ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી, બિલકુલ નહીં. અર્જુનજી પણ છેલ્લે કહે છે આ તો આપણા માટે છે કે જે આપણે હજી ભક્ત બનવાની કોશિશ કરીએ છીએ. આપણે ભક્ત નથી, આપણને તો હજી ભગવાનમાં વિશ્વાસ નથી, એટલો ટ્રસ્ટ છે જ નહીં. આપણે હજી, મેં તમને નહોતું કીધું કે આપણે તો હજી ભગવાન પ્રત્યે આપણને ઈર્ષા છે જ. ઘણા બધાના પ્રશ્ન હોય કે ભગવાનની 16,108 રાણીઓ હતી, ભગવાને આ કર્યું હતું, ભગવાને તે કર્યું હતું, બરાબર. ભગવાનમાં આપણને હજી એટલો વિશ્વાસ નથી. ભગવાનની લીલાઓ, ભગવાનના કર્મો, ભગવાનના જન્મ વિશે આપણને વિશ્વાસ નથી. આપણે ચોથા અધ્યાયમાં જોઈ લીધું, ભગવાન ક્લિયરલી કહે છે કે જન્મ કર્મ ચમે દિવ્યમ, છતાં આપણને વિશ્વાસ આવતો નથી. એટલે આપણા માટે છે વિશ્વરૂપ દર્શન છે, એ એટલા માટે છે, બરાબર. અહીંયા અર્જુનના લક્ષણો જે છે, બરાબર, એ આપણને જોવા મળે છે આગળ કે ત્યારે મૂંઝાયેલા, હવે અર્જુન છે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા, રોમાંચિત થયેલા અર્જુનને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરે છે. કોણ સ્તુતિ ન કરે? આવું વિરાટ સ્વરૂપ જોવે કોણ સ્તુતિ ના કરે? સ્તુતિ કરવાથી આધ્યાત્મિક પ્રગતિ થાય. અને આ ટોપિક જે સ્તુતિ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ ઇમ્પોર્ટન્ટ છે? કે ભાઈ આધ્યાત્મ જીવનની અંદર ઘણી વખત આપણી એટલી બધી પ્રગતિ ના થઈ હોય કે આપણે ભગવાનની સ્તુતિ કરી ના શકતા હોય તો શું કરવું જોઈએ? તો શ્રીમદ ભાગવતમની અંદર કુંતી માતાની સ્તુતિ છે, ભીષ્મદેવની સ્તુતિ છે, પ્રભુપાદની સ્તુતિ છે ઘણી બધી, પછી ચૈતન્ય મહાપ્રભુજીનું શિક્ષાષ્ટકમ છે, બરાબર. આ બધી ભગવાનની જે સ્તુતિઓ છે એ સ્તુતિઓ આપણે વાંચવી જોઈએ, વારંવાર બોલવી જોઈએ, કારણ કે એમાં શાશ્વત ભક્તોના શબ્દો છે. એ બધી સ્તુતિઓ છે એ ભક્તોના દિવ્ય શબ્દો છે કે જે ભગવાનને અપાર પ્રેમ કરે છે. આપણે જોયું ને અનન્ય ભક્તિ, એ બધા અનન્ય ભક્તિ વાળા છે. આપણે હજી અનન્ય ભક્તિના લેવલ સુધી પહોંચતા નથી. આપણા મનમાં ખૂબ જ હજી શંકાઓ છે ભગવાન વિશે. તો આપણે આ બધા જે ભક્તો છે, મહાન ભક્તો, એના પગલે ચાલવું જોઈએ, એમની સ્તુતિ વાંચવી જોઈએ, કારણ કે ભગવાન એને ઓથોરાઇઝ કરેલા છે. ઓથોરાઇઝ ડીલર ના હોય, અમુક કંપનીઓ બરાબર આપે ઓથોરાઇઝ ડીલર, તો એ રીતના ઓથોરાઇઝ ડીલર છે. તમે ચૈતન્ય મહાપ્રભુજીનું શિક્ષાષ્ટકમ વાંચો. અમે રોજ મંદિરમાં પેલા શરૂઆતમાં મંગળા આરતી થાય, પછી નરસિંહ આરતી થાય, પછી આપણે તુલસી દેવીની આરતી થાય, એ પતે પછી આપણે શિષ્ટાષ્ટકમ અમે રોજ લઈએ, બરાબર. તો સુંદર મજાનો પેલો શ્લોક જ તમે એમાં વાંચો, બરાબર. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ શ્રેય કેરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યાવધુ જીવનમ. ચેતો દર્પણ માર્જનમ, કે આપણી જે ચેતના છે એને માર્જનમ શુદ્ધ કરે. ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ, કે જે આ દાવા નળ છે એમાંથી આપણને બહાર કાઢે. તો દાવાનળ ની તમને બધાને ખબર છે ને, જંગલની અંદર બે વૃક્ષો ટકરાય કોઈ પણ કારણ વગર, દાવાનળ છે, ત્યાં આગ ફેલાય છે. હમણાં ઓસ્ટ્રેલિયામાં કઈક હતું. ગમે એટલી મહેનત કરો, મોસ્ટલી આપણા કીધે ના બુજાય, મોટા ભાગે એની મેળે ધીમે ધીમે બુજાય. કેટલાય બધા પ્લેન થી એના ઉપર કહેવાય કે બધો આપણે કાર્બન ડાયોક્સાઇડ છાંટે, ઘણું બધું કરે, પણ એ બુજાતો નથી હોતો, બરાબર. ઘણા બધા વૃક્ષો, ઘણા બધા પશુઓ, ઘણા બધા પક્ષીઓ એમાં નાશ પામે. તો દાવાનળ, આપણે પણ એક દાવાનળમાં છે. આપણે જોયું હતું સંસાર દુઃખાલયમ છે. આ તો દુઃખાલયમ છે. અહીંયા આ જે હોટેલ નથી, હોસ્પિટલ છે. આમાંથી બહાર નીકળવા માટે ભગવાનના ભક્ત બનવું પડે, ભગવાનની સ્તુતિ કરવી પડે. સવારમાં તમે મંગળા આરતીમાં જાઓ, સુંદર મજાની મંગળા આરતી, પેલો શ્લોક આવે, સંસાર દાવા નલ લીધલો ત્રણાય કારુણ્ય ઘના ઘના ત્વમ. સંસાર દાવા, સંસાર છે દાવાનળ છે. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર છે એ લખે છે કે મંગળા આરતી જે કોઈ રોજ સવારમાં એટેન્ડ કરે એ મૃત્યુ પછી ડાયરેક્ટ ભગવાનના ધામમાં જશે. કારણ કે મંગળા આરતી તો જ થાય તમારામાં ભક્તિ આવે, ભગવાન પ્રત્યે તમને પ્રેમ થાય, તો જ તમારી મંગળા આરતી કન્ટિન્યુ રહે. બાકી શરૂઆતમાં 1-2 દિવસ જાઓ પછી ઉઠાય નહીં. ધીમે ધીમે પ્રેમ થાય. રાત્રે સુવો ને તો એમ થાય કે નહીં, મારે સવારે ઉઠવાનું છે. આપણે કેમ ક્યાંક જવાનું હોય, ફરવા જવાનું હોય, તો આપણે ઘણી વાર તમે વિચાર કરો કે સવારમાં આપણે ઓટોમેટિક ઉઠી જઈએ. 5 વાગે જવું હોય 4 વાગે ઉઠી ગયા, કારણ આપણે ઇન્ટરેસ્ટ છે, આપણે જગ્યા પ્રત્યે પ્રેમ છે. આપણી ઘરે લગ્ન હોય, મેરેજ હોય, અથવા કોઈ નજીકના લગ્ન પ્રસંગમાં જવું હોય, કેમ આપણે 4 વાગ્યામાં ઉઠી જઈએ છીએ? આપણે પ્રેમ છે, બરાબર. તો જે દિવસે આપણે ભગવાન પ્રત્યે પ્રેમ થશે
તે દિવસે આપણે ઓટોમેટિક 4 વાગ્યાની મંગળા આરતી હોય તો આપણે 3:45 કે 3:30 વાગે આપણે ઉઠી જઈશું, એની મેળે કોઈ અલાર્મ ની જરૂર પડશે નહીં. તો બહુ જરૂરી છે. કારણ કે ભગવાનના ભક્તો હોય ને એ શાશ્વત છે, એને ખબર છે, ને એનો ભક્તોનો જન્મ જ એટલા માટે થયો છે કે હજારો અને કરોડો આત્માને ભગવાન પાસે ટ્રાન્સફર કરવા માટે જ ભગવાન એને મોકલે છે. બરાબર. તો આપણે આ મંગળા આરતી છે, સ્તુતિ છે, આ બધા આપણે રિપીટ કરવું જોઈએ. બરાબર. એટલે હું તમને કહું, મંગળા આરતી આપણે તો ઓનલાઈન થાય, આમાં તો ઓનલાઈન ટેમ્પલની લિંક આવે, ગુરુનાથ પ્રભુને રિક્વેસ્ટ કરવું કે એ ચેટ બોક્સમાં મૂકી દે. જે ભક્તો જો સવારે વહેલા ઉઠતા હોય, કોઈ રૂલ્સ રેગ્યુલેશનની જરૂર નથી, તમે ઉઠો અને આજ રીતના ઝૂમ ની અંદર તમે ક્લિક કરો, ડાયરેક્ટ તમે ભગવાનના દર્શન કરી શકશો સવારમાં. મંગળા આરતી રોજ કરો, ખૂબ જરૂરી છે જીવનમાં આગળ વધવા માટે. કે અર્જુને કહ્યું, હે ભગવાન, હે કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવો આવી ગયા તથા અન્ય વિવિધ જીવોને એકત્રિત થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તથા શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. શિવજીને પણ હું જોઉં છું, બ્રહ્માજીને પણ હું જોઉં છું, કારણ કે બધા ભગવાન માંથી આવે છે. કૃષ્ણના વિસ્તારોમાંથી આવે છે. કૃષ્ણમાંથી પેલો વિસ્તાર બલરામજી થાય, બલરામમાંથી શંકરષણજી થાય, શંકરષણમાંથી ફરીથી શંકરષણજી થાય, લક્ષ્મણજી. બરાબર. અને એનામાંથી મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર. એ વિસ્તાર થાય. પછી ભગવાનના લીલા અવતાર આવે. શ્રીમદ ભાગવતમ વાંચો તો 22 અવતારોનું વર્ણન આવે. મોટા ભાગના આપણે 10 અવતારોનો ખ્યાલ હોય. બરાબર. 22 અવતારો છે. પછી ગુણા અવતાર છે. ગુણા અવતારની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જેમાં આપણા શિવજી આવી જાય, બ્રહ્માજી આવી જાય. પછી આવેશ અવતાર આવે, યુગ અવતાર આવે. ઘણા બધા ભગવાનના અનંત અવતારો છે. બરાબર. અનંત અવતારો છે. આપણે ખ્યાલ નથી, આપણે તો બહુ થોડા ઘણા અવતારોને ખ્યાલ છે. બરાબર. પછી હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતહીન છે. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય અને ન આદિ દેખાય. જ્યાં જોવો ને બધી બાજુ કોઈ લિમિટ નથી. ઉપર જોવો, નીચે જોવો, સાઈડમાં જોવો, આગળ પાછળ. જનરલી આપણે મૂવીમાં જોતા હોય તો સામે એક પડદો હોય ત્યાં જોવાનું હોય, અહીંયા તો નહીં, ગમે ત્યાં જોવો, ભગવાન સર્વત્ર વ્યાપ્ત છે. કોઈ અંત દેખાતો જ નથી. આમ બાજુનું તમે પિક્ચર જોવો, તમને કે એમ લાગે જ નહીં કે આમાં કે અંત છે. બરાબર. આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશના કારણે દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું. દિવ્ય દ્રષ્ટિ છે અર્જુનજી પાસે. મહાન યોદ્ધા છે. વિચાર કરો, એ સમયે યુદ્ધની અંદર ઉભું રહેવું એ કોઈ સામાન્ય માણસનું કામ નથી. અત્યારના આપણા માણસોનું, આપણને કોઈ કે આપણું કામ નથી. તો મહાન યોદ્ધા છે, મહાન ધનુધાર છે, કે જેમનું યુદ્ધ શિવજી સાથે થાય છે અને શિવજી પ્રસન્ન થાય છે. પાશુપશાસ્ત્ર એમને આપે છે. પશુપશાસ્ત્ર શિવજી પ્રસન્ન થઈ જાય છે અર્જુનજીથી. આવા મહાન ભક્ત એમ કે છે કે ભાઈ આનું દર્શન કરવું ભગવાન થોડુંક દુષ્કર છે. બરાબર. આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો. આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ છો. આ જ મારો મત છે. સનાતન ધર્મ એટલે શું? સનાતન ધર્મ નો મતલબ જ એવો થાય કે આપણે ભગવાનના અંશ છીએ, આપણે ભગવાનના સેવક છીએ. તો અંશ છે એનો ધર્મ છે પૂર્ણની સેવા કરવી. તો આપણો ધર્મ છે ભગવાનની સેવા કરવી. આ જ આપણો ધર્મ છે. એ જ સનાતન ધર્મ એ જ છે, ભગવાનની સેવા, પૂર્ણની સેવા કરવી. જો આપણે ભગવાનની સેવા નહીં કરીએ તો આપણે માયાની સેવા કરવી પડશે. અને આપણે બધા અત્યારે ભૌતિક જગતમાં માયાની સેવા કરીએ જ છીએ. રોજ સવારે ઉઠીને રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે માયાની સેવા કરીએ છીએ. ભગવાનની સેવા માટે આપણી પાસે સમય હોતો નથી. એટલે કા ભગવાનની સેવા કરશું, કા માયાની સેવા કરશું. માયાની સેવા કરશું તો વારંવાર જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં પડશું. ભગવાનની સેવા કરશું તો ધીમે ધીમે આપણે ભગવાનની નજીક જઈશું અને બધા દુઃખોમાંથી, આ ભવસાગરમાંથી ધીમે ધીમે આપણે મુક્ત થઈ જઈશું. આપ જ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. આપનું યશ અનંત છે. આપની અસંખ્ય ભુજાઓ સૂર્ય ચંદ્રમાં આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સમગ્ર બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. અર્જુનજી કહે છે ભગવાનનો યશ કેવો છે. અહીંયા એમ કે છે કે ભગવાનનો યશ છે એ અનંત છે. ભગવાનનો યશ કેવો છે? ભગવાન ચોરી કરે માખણની, અને માખણ ચોર ઉપર અત્યારના સિંગરો બધા ગીત ગાય ને, એ ગીત ગાવાથી કરોડો રૂપિયાની ઇન્કમ થઈ જાય.
અને ભગવાન યુદ્ધ છોડીને જાય અને રણછોડજી કહેવાય અને રણછોડ રાય અને આ બરાબર રણછોડ રાય ઉપર અત્યારના બધા સિંગરો ગીત ગાય અને અબજોપતિ થઈ જાય, કરોડોપતિ થઈ જાય. આપણે કોઈ આપણામાંથી કોઈ ચોરી કરે ને આપણું કોઈ ગીત ગાય ખરું? બરાબર છે. તો ભગવાનનો યશ છે એ અનંત છે. આપ કેવળ એક છો તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. બધા લોક, આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું, દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે. બધા દેવો ભગવાનના શરણે આવે છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધો તમને વંદન કરે છે, કલ્યાણ થાઓ એમ કહીને વૈદિક મંત્રોના જ્ઞાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. તો વિશ્વરૂપનું દર્શન કોને કોને કર્યું? અર્જુનજી તો કર્યું જ, ધૃતરાષ્ટ્ર ને તો આ સંજયજીએ દર્શન કર્યું એટલે કે છે, પણ આના સિવાય કોને કોને? તો કે જે ઊંચા જે લોક છે, સ્વર્ગલોકમાં દેવી દેવતાઓ છે, ઉચ્ચ લોક છે, બ્રહ્માજીનું લોક છે, આ બધા પણ દર્શન કરે છે. કારણ કે ભગવાન નું જે સ્વરૂપ છે એ એટલું વિશાળ છે કે ધરાતલ ઉપરથી છેક કેવાય ઉચ્ચ લોક સુધી ભગવાન દેખાય છે, બધાને દેખાય છે. એવું નહીં કે આ સત્યલોકમાંથી આમ નીચે જોવું પડે બાયનોક્યુલર લઈને કે ભગવાન ત્યાં દેખાય, એવું નહીં. ભગવાન તો નીચેથી છેક ઉપર સુધી સત્યલોક સુધી ભગવાન આ જ રીતના જોવે છે. બધા સત્યલોકમાં આ જ રીતના જોવે છે, બરાબર. સ્વર્ગલોકમાં આ જ રીતના જોવે છે. એવું નહીં કે ભાઈ આમ નીચે જોવું પડે, નહીં. ભગવાનનું ઐશ્વર્ય એટલું મોટું છે, એ વિશાળ છે, બરાબર. તો દેવોના સમસ્યા આપના શરણે આવે છે. ઓકે, આપણે આ લઈ લીધું. ઓકે, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. ભગવાને બતાવી દીધું, કહી દીધું કે ઓલરેડી બધા ફિનિશ, બધાને મારી નાખ્યા છે, બધાને કિલ. તમે આ ફોટો જોવો તો એમાં તમને ખ્યાલ આવશે, બરાબર. એક મુખમાંથી આગ નીકળે છે, પછી એક ભગવાનની બાજુનું મુખ છે, એમાં બધા યોદ્ધાઓ અંદર જાય છે ધીમે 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 ધીમે. જોવો તમે, એમાં થોડું જોશો તો ખ્યાલ આવશે, બરાબર. તો ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાક ના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઉં છું. ભગવાન ચૂર્ણ કરી નાખે છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરે છે. ભગવાને કહી દીધું, ચિંતા ના કરીશ ભાઈ, બધાને મારી નાખ્યા છે, બરાબર. એક અહીંયા આ જે સ્ટેટમેન્ટ છે એ ખૂબ સરસ છે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશક કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા સિવાય, પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે, ગમે તેવું હોય, રાજા હોય, સમ્રાટ હોય, નેતા હોય, બરાબર. આપણે અત્યારે ભૌતિક જગતમાં જોઈએ છે, ગમે એવા હોય, રાજા હોય, બરાબર. અત્યારે જનરલી પીએમ હોય કે સીએમ હોય કે નેતા હોય કે મોટા મોટા સિંગરો હોય કે બાહુબલીઓ હોય, ગમે તે હોય, પણ કાળના મુખમાં તો જવું જ પડે, કાળને તાબે થવું પડે, કમ્પલસરી. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત છું. ભગવાનને કહે છે, ભગવાન હું પણ થોડો વ્યથિત છું. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા, મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલા જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાણવી શકું છું. અર્જુનજી કે છે, કારણ કે ભગવાનને રસ નથી. ભગવાનની કહેવાય વિશ્વરૂપ દર્શન જોવામાં ભગવાનના ભક્તોને ઇન્ટરેસ્ટ નથી, કારણ કે ભગવાનને પ્રેમ કરે છે ને. તમે કોઈને પ્રેમ કરતા હોય ને એનું તમે વિકરાળ રૂપ જોવો, તમને એમાં તમને મજા ના આવે. તમે એને જે રૂપમાં પ્રેમ કરતા હોય તમને એમાં જોવા ગમે. પણ આ તો અર્જુનજીને ખબર છે કે કળિયુગમાં આવો સમય આવશે, ઘણા બધા માણસો આવશે, ઘણા બધા મૂર્ખાનંદો આવશે જે પોતાની જાતને મોટા મોટા ગુરુ માનશે અને એવું કહેશે કે ભગવાન જેવી કોઈ શક્તિ છે નહીં, હું જ ભગવાન છું. આવા મૂર્ખાનંદો આવશે અને એવા ઘણા બધા એવા મૂર્ખાનંદોના અનુયાયીઓ પણ આવશે. એટલે અર્જુનજી આપણા માટે કે છે. તો વિનાશ કરનારો કાળ ભગવાન એમ કે છે, આપણે જોયું હમણાં, બરાબર. હે સર્વવ્યાપી વિષ્ણુ, બરાબર, વિનાશ કરનારો કાળ
એટમ બોમ્બ ની જેને શોધ કરી ને રોબર્ટ ઓપનહેમર, બરાબર, એને આ જે શ્લોકનો રેફરન્સ લઈ અને એને એટમ બોમ્બ ની શોધ કરી. હિરોશીમા અને નાગાસાકી ઉપર જયારે બોમ્બ ની વર્ષા થઈ, બધાએ બહુ ફિટકાર વરસાવી. પછી તો એનું કહેવાય કે એને પોતે સુસાઇડ કર્યું આવું બધું આવે છે, બરાબર. પણ કહેવાનો મતલબ એ છે કે મેં તમને ગઈકાલે વાત કરી હતી કે ભાઈ મોટા ભાગની જે અત્યારે શોધો થાય છે, નવું નવું રિસર્ચ થાય છે, મોટા ભાગનો બેઝ છે એ આપણા શાસ્ત્રો છે. મોટા ભાગનો મેડિકલ સાયન્સ હોય તો મેડિકલ સાયન્સના મોટા ભાગના રિસર્ચનો બેઝ છે એ પણ આપણા શાસ્ત્રો જ છે. સ્વીકારતા નથી પણ હોય છે અને છે જ, બરાબર. એટલે આપણા વિચારો છે એ ક્યાં ક્યાં મોટા મોટા સાયન્ટિસ્ટો સુધી ભગવદ્ ગીતા વંચાય છે. સ્વીકારતા નથી એ વસ્તુ બહુ જુદી છે. પછી શું કે છે? તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુક્સ્વ રાજ્યમ સમુદ્રમ મયેવેતિ નિહતા પૂર્વમેવ નિમિત માત્રમ ભવ સવ્ય સાચિન. સવ્ય સાચિન નો અર્થ શું છે? કોણ કે છે? એક જ શબ્દમાં. સવ્ય સાચી એટલે શું? ઓનલી વન વર્ડ આઈ વોન્ટ. યસ લલિત કુમાર પ્રભુ. સવ્ય સાચી એટલે શું? અર્જુન બંને હાથે વાણ ચલાવી શકતો તો. સાચી વાત છે, એક્ઝેક્ટલી. આપણે કાર્ડ જોયો હતો, બરાબર. મેં તમને ઓલી સ્લાઇડ શેર કરી હતી. બ્રહ્માજીના આયુષ્યના સાપેક્ષમાં આપણે જોયું હતું 4 યુગ છે, દિવ્ય યુગ આવે છે, પછી મન્વંતર આવે છે, પછી કલ્પ આવે છે. તો એ એક હતો કાળ. અને અહીંયા જે ભગવાને હમણાં કીધું ને એ કાળનો અલગ એંગલ છે, એક બીજો એંગલ છે, બરાબર. હવે ભગવાન શું કે છે? ભાઈ ઉભો, બરાબર, તું ઉભો થા, લડવા માટે તું તૈયાર થા અને યશ અર્જિત કરો, આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યોનો ભોગ કરો. આ બધા મારા દ્વારા પહેલા જ મરી જઈ ચુક્યા છે. અને હે સવ્ય સાચી, તમે તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. ભગવાન ક્લિયરલી કહી દે, ભાઈ ઉભો થા, ઓલરેડી બધી ગેમ સેટ છે ભાઈ. તારે ખાલી કહેવાય કે વાહ વાહ, યસ, બરાબર, બીજું કઈ નથી, બરાબર. તો અહીંયા ઘણા બધાને ભૌતિક જગતમાં એમ થાય કે ભાઈ હું તો બહુ શક્તિશાળી છું, ભાઈ મારી પાસે બહુ ઐશ્વર્ય છે, મારી પાસે બહુ જ્ઞાન. ભગવાન કે છે એ બધું ઓલરેડી સેટ છે, મારા દ્વારા જ આપેલું છે. મૃત્યુનો એક ઝટકો આવશે એટલે હું બધું લઈ લઈએ છે ને. ડિગ્રી લઈ લઈએ, આપણે ગમે એટલા મોટા ડોક્ટરો થઈએ, ગમે એટલી સંપત્તિ આપણી પાસે હોય, એક ઝટકો આવે ભગવાન બધું લે. એ બધું મારા કહેવાય. ભગવાન ક્લિયરલી કે છે ને બધું ઓલરેડી ફિક્સ છે ગેમ, બરાબર. પછી મયે વેતે નિહતા પૂર્વ, કે ભાઈ આ સંદેશ છે એ ખાલી અર્જુન માટે નથી, આપણા માટે પણ છે. જીવનમાં જ્યારે પણ દુઃખ પડે તો આપણા કર્મોના કારણે દુઃખ પડે અને ઓલરેડી આ બધું ગેમ સેટ છે. ઘણા બધા સુસાઇડ કરી નાખે, નાના નાના કારણોમાં સુસાઇડ કરે, ડિપ્રેશનમાં જતા રહીએ, સ્ટ્રેસમાં જતા રહીએ, મન વિચલિત થઈ જાય. તો ભગવદ્ ગીતા વાંચવાથી સૌથી પહેલું મન શાંત થાય, તમારામાં વિનમ્રતા આવે, તમને ખબર પડે કે ભાઈ જે કઈ થાય છે એ ભગવાનની કૃપાથી થાય છે અને આપણા કર્મોના આપણે ફળ ભોગવીએ છીએ. ભગવાને તો બહુ ક્લિયરલી કીધું ભાઈ હું કઈ પક્ષપાત રાખતો નથી, મારા માટે બધા સરખા છે ભાઈ. એવું કઈ નથી કે ભાઈ અસુર છે તો એ મારા માટે નહીં, બરાબર. એના માટે તો એટલો જ કહેવાય કે શિશુપાલનો વધ કરે ને એના કહેવાય ચરણોમાં ભગવાન સ્થાન આપી દે છે. ભગવાન એટલો પ્રેમ કરે, બરાબર. ભલે જેવો છે મારું બાળક છે, બરાબર, સેમ. પણ આપણે આપણા કર્મોના ફળ ભોગવે, ભૌતિક જગતમાં કર્મનો સિદ્ધાંત લાગુ પડે. એટલે ભગવાન અર્જુનને કહે છે કે ઉભો થા અને લડ. સેમ આપણે લડવાનું છે, બરાબર. આપણે આપણું જે કઈ ભૌતિક જીવનમાં જે કઈ કાર્યો છે એ બધા કરવાના છે અને એમાં દુઃખ આવે, સ્ટ્રેસ આવે, પણ આપણે લડવાનું છે અર્જુનની જેમ. આપણે એમાંથી કહેવાય કે પાછી પાણી નથી કરવાની, સુસાઇડ કરીએ, સ્ટ્રેસ લઈએ, ડિપ્રેશનમાં છે નહીં, બરાબર. એટલે ભગવાન ક્લિયરલી કહે છે કે ભાઈ નિમિત્ત માત્ર છે, બરાબર. હું અહીંયા ક્લાસ રહ્યો છું, બરાબર, અત્યારે તમારા બધાનો ક્લાસ લઉં છું, હું એક નિમિત્ત માત્ર છું. ભગવાન ક્લિયરલી કહે છે કે ભાઈ આ બધું ફિક્સ છે ભાઈ, હું તને જ્ઞાન આપું છું, તું એક ખાલી લાઉડ સ્પીકર છો, તારે બેસવાનું છે અને તારે કહેવાનું છે, બાકી બધું ફિક્સ છે. યશ તને મળશે, ભગવાન ક્લિયરલી કહે છે યશ તને મળશે, બરાબર. નિમિત્ત માત્ર છો, યશ ગેઇન કરો. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચુક્યા છે, માટે તું તેમનો વધ કર, એની લેશ માત્ર વ્યથિત થઈ નહીશ. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કર. દ્રોણ, ભીષ્મ, બરાબર, આપણે જોઈ કે ઈચ્છા મૃત્યુ, દ્રોણ, આપણે અર્જુનના ગુરુ, બધાના ગુરુ, જયદ્રથ, કર્ણ, આ બધા મહાન યોદ્ધાઓ. આ બધાને ભગવાન કે મેં ઓલરેડી મારી નાખ્યા. આપણા શત્રુ કયા? કામ, ક્રોધ, લોભ, મોહ.
બરાબર. તો આ બધાને આપણે મારવા માટે ભગવાનને વિનંતી કરવી પડે, ભગવાનના શરણે જવું પડે. સતયુગની અંદર કેવું હતું, દેવો ને દાનવ અલગ અલગ ગ્રહો ઉપર હતા. એક ગ્રહ ઉપરથી આપણે હિરણ્યક્ષ આવે અને એક ગ્રહ ઉપરથી ભગવાન આવે, ભગવાનનો વધ કરે. ત્રેતાયુગ આવે તો જનરલી એક જ પૃથ્વી ઉપર પણ અલગ અલગ ખંડ ઉપર હોય, બરાબર. શ્રીરામજી અને રાવણ. અને પછી દ્વાપર યુગ આવે તો એક જ પરિવારમાં દેવો ને દાનવો કહી શકાય ને, બરાબર, કારણ કે બેયની નીતિ, બરાબર, આ બાજુ દેવો આ બાજુ દાનવ. પણ અત્યારે કળિયુગમાં કેવું છે, આપણી અંદર જ છે દેવો ને દાનવ. એટલે જ પેલો શ્લોક છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર, બે આપણામાં છે. કયું ડેવલપ કરવું છે એ આપણે નક્કી કરવાનું છે, બરાબર. એટલે આપણે પણ ઊભું થવાનું છે, શત્રુઓને હણી નાખવાના છે. અને ભગવાનને કહેવાનું છે, ભગવાન મને નિમિત્ત માત્ર બનાવો, તમે બધાને મારી નાખો, ભગવાન હેલ્પ કરશે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમના હાથ જોડી વારંવાર નમસ્કાર કરીએ. ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. શું કે છે અર્જુનજી? હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરે છે, પરંતુ અસુરગણ ભયભીત થાય છે. તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. ભાગે ને, અસુરોને ભાગવું જ પડે ને, બરાબર. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ સ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ પરમ સ્ત્રોત છો, અક્ષર, કારણોના કારણ, આપ ભૌતિક જગતથી પર છો. બ્રહ્માજી પોતે કે છે ને, અનાદિર આદિર ગોવિંદ, આપ આદિ દેવ, સનાતન પુરુષ, આ દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આપ ભૌતિક ગુણોથી પર છો. અહીંયા પાછું કે છે, આપ ભૌતિક ગુણોથી પર છો, પરમ આશ્રય છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. તો ભક્તિમાં આપણે આગળ વધવું હોય તો જનરલી આપણે 4 કામ કરવા પડે. કયા? મનમના ભવ મત ભક્તો, મધ્યાજીમામ નમસ્કુરુ, ભગવાનમાં મન લગાડવું, જપ કરવાના. મનમના ભવ મત ભક્તો, ભગવાનના ભક્ત બનવું, ભગવાનની સેવા કરવી. મધ્યાજી, ભગવાનની પૂજા કરવી, ભગવાનને ભોગ લગાડવો. અને નમસ્કુરુ, નમસ્કાર કરવા. અત્યારે અર્જુનજી નમસ્કાર કરે છે ને, વારંવાર નમસ્કાર કરે છે ને. તો નમસ્કાર કરવું એક સાયન્સ છે. અત્યારે તો આપણને બધાને નમસ્કાર કરતા શરમ આવે, એક બરાબર, બીજાને પગે લાગતા શરમ આવે. પણ આપણે વિચારવું કે આપણે સામેવાળી વ્યક્તિને પગે લાગીએ છીએ. હા, એ વ્યક્તિને તો પગે લાગીએ છીએ, આપણાથી વડીલ હોય, ગુરુ હોય, ઉંમરમાં મોટા હોય, જ્ઞાની હોય, તો આપણે પગે લાગીએ. પણ મેઇન વસ્તુ એ છે કે આપણે એના હૃદયમાં બિરાજતા જે પરમાત્મા છે, આપણે એને પગે લાગીએ છીએ, બરાબર. તો નમસ્કાર કરવા જોઈએ, સાયન્સ છે. હવે એક સુંદર મજાનું નાટકીય દ્રશ્ય હવે ચાલુ થાય છે. અર્જુનજી ગીતામાં ભગવાનને વિવિધ નામોથી બોલાવે છે. જનાર્દન કે છે, મધુસૂદન કે છે. હવે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી શબ્દોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. અત્યાર સુધી તો ભગવાન અને અર્જુન એમ હતું મારા મિત્ર છે. બે મિત્ર હોય તેમ કે હે કૃષ્ણ, શું છે ભાઈ, કેમ ચાલે છે, શું બધું દ્વારકામાં બધું બરાબર છે ને, કઈ હોય તો કેજો, મિત્ર હોય તો કે ને, બરાબર. તો અત્યાર સુધી તો મિત્ર, પણ હવે ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું એટલે હવે થોડાક મૂંઝાઈ ગયા કે ભાઈ આ તો લોચો થઈ ગયો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણી વાર વિનોદમાં, વિશ્રામના સમયે, મતલબ સુતી વખતે, સાથે સુતા હોય, બેઠા હોય ત્યારે, સાથે જમતી વેળાએ, કોઈ વાર આપણે એકલા હોય, ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો, મતલબ મસ્તી કરી છે. સાખ્ય, ભગવાનને સાખ્ય રસની મજા ક્યારે આવે? ભગવાન એના ભક્તોને યોગ માયામાં મૂકે, બરાબર, તો જ એમ કે ને કે હે કૃષ્ણ, તો જ મસ્તી કરે ને. એટલે આ એક નોર્મલ વસ્તુ છે. ભગવાનના જે સખા હોય, સાખ્ય રસ હોય એનામાં, અને ભગવાનને ગમે છે. પણ અર્જુનને હવે સમજે છે કે નહીં, આ થોડું ખોટું થઈ ગયું, એટલે હવે ક્ષમા માંગે. હે અચ્યુત, કૃપા કરીને આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો, બરાબર. શ્રીધામાજી છે જયારે મથુરામાં, આપણે ભગવાન શ્રી કૃષ્ણ કંસને મારી નાખે છે, પછી ત્યાં જ હોય છે ઓલી પાઠશાળામાં, તો ભગવાનના મિત્ર શ્રીધામાજી એમ કે છે તે ભલે કંસને મારી નાખ્યો, એક હાથ મારી એરેથી જ આવી જાય એક વખત, ભગવાનને કે, કારણ કે બે પાકા મિત્ર. શ્રીધામા કૃષ્ણને કે છે એક વખત મારી આરે ચલો, આપણે લડાઈ કરી જોઈએ, કેટલું બળ છે હું છું. અને કહેવાય શ્રીધામા તરત કૃષ્ણ ભગવાનને ઉચકીને પટકી દે છે. જોયું નહીં કે એ તો કંસ મરી જાય. તો આ રીતના ભગવાનને એના સાખ્ય રસ, ભગવાનને એના સખા બહુ ગમે, ભગવાન એની સાથે લીલા કરે, પણ બરાબર યોગ માયામાં મૂકે. પહેલા ક્યારેય ન જોયું હોય તેવું આપણું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંતઃ
આપ મારા પર કૃપા કરો હે દેવેશ, હે જગન નિવાસ, આપ પુરુષોત્તમ, બરાબર, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો, નારાયણ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. અર્જુન જે મિત્ર હોવાથી અસાધ ક્ષત્રિય હતા છતાં ડરી જાય છે. વિચાર કરો કે આપણી સ્થિતિ શું થાય. હા, આપણી સ્થિતિ શું થાય. અર્જુન તો આટલો મહાન ભક્ત, શાશ્વત ભક્ત, ભગવાન સાથે પણ એના ઘણા જન્મો થઈ ગયા, છતાં એ ડરી જાય છે. હે વિરાટ રૂપા, હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા માંગુ છું. નારાયણ સ્વરૂપ, જેમાં આપ આપના 4 હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલ છે, બરાબર, હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. ભગવાન તરત એ રૂપ પ્રગટ કરશે. હે કુરુ શ્રેષ્ઠ, આની પૂર્વ મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી. હે કુરુ શ્રેષ્ઠ, આની પૂર્વે મારા ભગવાન કહે છે કે આ વિશ્વરૂપને કોઈ જોયું નથી. કારણ કે ન તો હું વેદાધ્યાનથી, ન તો યજ્ઞ દ્વારા, ન તો દાન, ન તો પુણ્ય, ન તો કઠિન તપસ્યાઓ દ્વારા આ રૂપમાં, આ સંસારમાં જ જોઈ શકાઉં છું. બહુ ક્લિયરલી ભગવાન કહે છે કે ન તો દાન કરવાથી, ન તો તપ કરવાથી, ન તો બહુ મોટી તપસ્યાઓ વેદાધ્યાન કરવાથી કોઈ અર્જુન બની શકાય નહીં, ભક્તિથી થાય. ભગવાન ઇનડાયરેક્ટલી આ કહેવા માંગે છે કે આ સંસારમાં જોઈ શકે. તમે મારા ભયંકર રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને હું સમાપ્ત કરું છું. હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે આપનું ઈચ્છિત રૂપને જોઈ શકો છો. નારાયણ સ્વરૂપ જે વૈકુંઠમાં બિરાજે ભગવાન નારાયણ સ્વરૂપે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું. અને છેવટે, બરાબર, ભક્તોને સૌથી પ્રિય હોય ભગવાન, કારણ કે અર્જુનજીની સાથે ભગવાન રોજ દ્વિભુજ સ્વરૂપે રોજ બિરાજતા, બરાબર. તો હવે ભગવાન છેલ્લે દ્વિભુજ રૂપ દર્શન કરાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધારે છે, બરાબર. જ્યારે અર્જુનને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપને જોઈને હવે હું સ્થિર થયો છું. એ જ રૂપમાં એને પ્રેમ કરે ને. મેં કીધું વિશ્વરૂપમાં કોઈ ભગવાનના ભક્તોને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ભગવાનના ઐશ્વર્ય, ભગવાનની શક્તિમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, બરાબર. ગોલોકધામમાં જાઓ અને તમે યશોદાજીને અથવા ગોપીઓને એમ કહો કે તમારો લાલાની આ શક્તિ છે ને તમારો લાલો તો આ કહેવાય કે પૂતનાનો વધ કરે ને ગોવર્ધન પર્વત વાળે, ભાઈ અમને એમાં રસ નથી. ભાઈ અમને તો અમારો લાલો શું કરે છે, અમારો લાલો જઈમો કે નહીં, અમારા લાલાને કેમ છે, અમને આમાં ઇન્ટરેસ્ટ છે. એ લોકો એવું કે ઐશ્વર્ય સાંભળવા ઉભા જ ના રહી, બરાબર. હે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપ જેનું સ્થિર થયું છે, મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરેલી છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપ છે. એ કેવું અતિ દુર્લભ છે દર્શન. બાકીના બધા જનરલી કહેવાય કે નારાયણ સ્વરૂપ છે. હમણાં વાત છે આપણે વૈકુંઠમાં. વૈકુંઠ એટલે ભગવાનની ઓફિસ છે. તો ઓફિસમાં જનરલી કેવું હોય કે દાસ્ય ભાવથી ભક્તિ થાય. પણ દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર જે સ્વરૂપ છે ભગવાનના ઘરનું સ્વરૂપ છે, ગોલોક ધામનું સ્વરૂપ છે. ત્યાં તો બધા વાત્સલ્ય ભાવે હોય, માધુર્ય ભાવે હોય, સાક્ષ્ય ભાવે હોય, બધા પોતાની કહેવાય અલગ અલગ ભાવે ભગવાનની ભક્તિ કરતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. તેઓ પણ આ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર શોધે. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. અનન્ય ભક્તિ, આપણે આની પહેલા પણ વારંવાર વાત કરી, અનન્ય ભક્તિ. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને તું પામી શકીશ. અનન્ય ભક્તિ હોવી જોઈએ, જે અત્યારે બહુ તકલીફ છે. માણસો ભક્તિમય સેવામાં આગળ વધે પણ અનન્ય ભક્તિ જનરલી આવતી નથી. શું કામ? કારણ કે ભગવાન સાથે પ્રેમ નથી થતો. ભગવાન સાથે પ્રેમ થતો જાય તો થાય, બરાબર. ભક્ત્યાત્વ અનન્યા શક્ય અહમેવા વિવિધો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ છે તત્વેન પ્રવેષ્ટુમ છે પરંતુ એ જ શ્લોક છે જેનું આપણે ભાષાંતર જોયું હમણાં. અનન્ય ભક્તિ વાળું છે, બરાબર. કે મત કર્મ, ભગવાન માટે કર્મ કરો. આપણને એમ થાય કે ભગવાન માટે કેમ કર્મ કરો, પણ આપણે જે કઈ કમાઈએ છીએ, જે કઈ જોબ કરીએ છીએ, મેં આની પહેલા કીધું કે ભગવાનને સેન્ટરમાં રાખીએ, ભગવાન માટે કર્મ કરીએ, થોડું ઘણું આપણે ભગવાન માટે સેવામાં અર્પણ કરીએ, થોડો આપણો જીવનનો સમય છે ભગવાન માટે અર્પણ કરીએ. આ રીતના દરેક કર્મમાં ભગવાનને સેન્ટરમાં રાખી શકીએ ને. હે પ્રિય અર્જુન, સકામ કર્મ માનસિક તર્ક વિતર્કો, સંસર્ગ દોષથી રહિત, સંગ વર્જિત. ભગવાન ક્લિયરલી કહે છે હું એવો સંગ આપીશ કે જેથી ભક્તિમય સેવામાં આપણે આગળ વધીએ. ભગવાન આપણી માટે વ્યવસ્થા કરશે.
સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારી અનન્ય ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. બરાબર. સંઘ વર્જિત, સારું એસોસિએશન બહુ જરૂરી છે. તમને બધાને એમ થાય કે અમે અહીંયા રોજ જોઈન થઈએ, અમે શું આપીએ, પણ તમે બધા શું આપો છો? તમે બધા મને સંઘ આપો છો. સંઘ છે એ બહુ જરૂરી છે. શાસ્ત્ર, સાધના અને સાધુ સંઘ, આ 3 વસ્તુ બહુ જરૂરી. એમાંથી તમે બધા આવીને મને સંઘ આપો છો. બરાબર. મને તમારો સંઘ મળે, તમને મારો સંઘ મળે, તો આપણે બધા ભગવાનની ચર્ચાઓ કરી શકીએ. ભગવાનની ચર્ચા કરવી એ બહુ સામાન્ય વસ્તુ નથી. હું તમને વારંવાર કહું, બીજી બધી ચર્ચાઓ કરવી હોય તો ઘણા બધા માણસો છે, ઘણા બધા મિત્રો છે, ફોન કરીને કલાક વાતો કરશે, પણ ભગવદ્ ગીતાની વાત કરવો જોઈએ, નહીં મળે એટલા માણસો. અત્યારે આપણે 100 જણા છીએ, એમાં 99 થઈ ગયા છે. જોયું ને? તો આવું છે. ભગવાનની વાતો કરવા માટે એસોસિએશન મળવું, સાધુ સંઘ મળવો, એ કહેવાય કે દુર્લભ છે. બરાબર. જ્યારે એસોસિએશન ન મળે તો પ્રભુપાદની બુકો વાંચવી, હંમેશા બુક છે એનાથી પણ એસોસિએશન મળે. બરાબર. તો આ બાજુનું જે ચિત્ર છે એ કઈ ઘટના છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. કઈ ઘટના છે? બાજુનું જે ચિત્ર છે એ આપણે જોઈ ગયા છીએ. ચેપ્ટર ફિનિશ થઈ ગયું છે. આ છેલ્લો ક્વેશ્ચન છે. ઓકે, સતીશજી બોલો. સતીશજી. સતીશજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, હેન્ડ ડાઉન થઈ ગયો. ઓકે, હા સતીશજી બોલો. ટિક 1 2 3 4 5. ઓકે, લલિત કુમાર વેદ પ્રભુ બોલો. ચલો, કઈ ઘટના છે? અજામિલને લેવા માટે આવે છે પરમધામ. હા, યસ. અજામિલ અનન્ય ભક્ત થાય છે પછી. બરાબર. અને ભગવાન બરાબર ના ભક્તો વિષ્ણુદૂત છે એ વિમાન લઈને આવે છે. તો આ સાથે આ ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. બરાબર. તો વિશ્વરૂપ દર્શન છે એ આપણા માટે છે. ભક્તો, મહાન ભક્તોને વિશ્વરૂપ દર્શનમાં, ભગવાનના ઐશ્વર્યમાં, ભગવાનની શક્તિમાં બહુ ઇન્ટરેસ્ટ નથી. તો આ ચેપ્ટર પેલા અર્જુનજીનો મોહ દૂર થઈ જાય છે. તો આ ચેપ્ટર પૂર્ણ થયા પછી એટલીસ્ટ આપણો મોહ થોડોક દૂર થવો જોઈએ, અને આપણે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારતા થવા જોઈએ. તો આપણે ભગવદ ગીતા વાંચી જણાય. ઓકે, તો આ સાથે ચેપ્ટર પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. આપણે માળા લઈ લઈએ. બરાબર. પ્રશ્ન ને જવાબ આપણે માળા પછી જ રાખીશું. એક માળા કરવી, પછી પ્રશ્ન ને જવાબ લઈશું આપણે. હરે કૃષ્ણ. ચલો, બધા માળા હાથમાં લઈ લો. એક જપ કરીએ આપણે બધા સાથે મળીને. ચલો, આજ તો ક્લાસ થોડો વહેલો આઈ થિંક પૂરો થયો છે. બરાબર. સમય મર્યાદામાં પૂર્ણ કરવાની કોશિશ કરી છે આજે થોડીક મેં. બરાબર છે ને પ્રભુ? માયા લઈ જશે. ઓકે, ચલો આવી જાઓ બધા. હા, સાચી વાત છે. ચલો બધા આપણી તલવાર લઈ લો. આ આપણે માયા જાળ માંથી આપણે કાપી નાખીએ માયા જાળ ને, અને ભગવાનના ધામમાં જવાનું જે પ્રથમ પગથિયું છે, પ્રથમ પગથિયું જપ. કારણ કે ભગવાને આપણને કાલે કીધું ને, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. હા, તો હવે આપણને બધાને ડાઉટ ના રહેવું જોઈએ કે ભાઈ શું કામ જપ કરવા. ભગવાન કળિયુગમાં બહુ સુંદર વ્યવસ્થા કરે છે કે 1 રૂપિયાના ખર્ચા વગર તમે રોજ યજ્ઞ કરી શકો છો. બીજા બધા યજ્ઞ કરો, ઘણા બધા રૂપિયા જોઈએ કળિયુગમાં. ભગવાન વ્યવસ્થા કરે છે. યજ્ઞ નામ જપ યજ્ઞ. ઓકે, શરૂઆત કરીએ. ચલો, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ હરે રામ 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 હરે હરે, હરે હરે રામ હરે રામ રામ રામ.